હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે ઇડલી, ડોસા, મેદુવડા, ઉત્તપમ સાથે સર્વ કરાતી નારિયેલની સાઉથ ઇન્ડિયન ચટણી કેવી રીતે બનાવવી એ જોઈશું. આ ચટણી બનાવવી ખૂબ જ સરળ છે અને એકદમ ઓછા સમયમાં આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ હોય છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે એને બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મોટા મિક્સર જારમાં આપણે ઝીણું સમારેલું તાજું નાળિયેર ઉમેરી દઈશું. નારિયેળને મેં તોડીને એની બ્રાઉન સ્કિન કાઢીને નાના ટુકડામાં સમારી લીધું છે. આ 130 ગ્રામ જેટલું નારિયેળ છે અને નારિયેળને મેં તોડ્યા પછી બ્રાઉન સ્કિન કાઢ્યા પછી વેટ સ્કેલમાં માપ્યું હતું તો 130 ગ્રામ થયું છે. પહેલેથી મેં આખું નારિયેળ નહોતું માપ્યું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો બ્રાઉન સ્કિન કાઢીને એક વખત આપણે એને સરસ રીતે ધોયા પછી જ મિક્સરમાં એડ કરવાનું છે. હવે આપણે એમાં 2 મોટી ચમચી એટલે કે 20 ગ્રામ જેટલા દાળિયા ઉમેરી દઈશું. આ દાળિયા તમને મોલ કે કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી જશે અને જો ના મળે તો તમે 1 થી 1.5 મોટી ચમચી ચણાની દાળ એમાં ઉમેરી શકો છો. હવે આપણે એમાં 2 નંગ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરી દઈશું, જે મેં ઝીણો સમારી લીધો છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે 4 નંગ લીલા મરચાં પણ લઈ શકો છો. હવે આપણે એમાં 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે આમાં મીઠું નાખીશું. 1 થી સવા ચમચી જેટલું આ મીઠું છે. 2 મોટી ચમચી જેટલા આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ એનાથી ચટણીનો ટેસ્ટ અને કલર સારો આવશે. હવે આપણે એને પહેલાં વગર પાણીએ થોડુંક પીસી લઈશું, એ પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે વગર પાણીએ જ મેં બધું સહેજ ગગરું પીસી લીધું છે. તો હવે આપણે એની અંદર અડધો કપ એટલે કે 100 ml જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી એને પીસી લેવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચટણી હવે સરસ રીતે પીસાઈ ગઈ છે. એકદમ વધારે એની પેસ્ટ નથી બનાવવાની, સહેજ હલકી આપણે અધકચરી રહે એ રીતની એને પીસવાની છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. તો આ બાઉલની અંદર આપણે બધી જ ચટણી કાઢી લઈશું અને એ પછી આપણે એમાં વઘાર ઉમેરવાનો છે. હવે એક વઘારિયામાં આપણે 2 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ જ્યારે સરસ રીતે ગરમ થઈ જાય તો આપણે એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી અડદની દાળ ઉમેરીશું. અડધી ચમચી હિંગ નાખીશું. 4 થી 5 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને 1 નંગ સૂકું લાલ મરચું ઉમેરીને આ બધો જ વઘાર આપણે ચટણીની ઉપર એડ કરવાનો છે. તો હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી સાઉથ ઇન્ડિયન નારિયેળની ચટણી બનીને તૈયાર છે. ખૂબ જ હેલ્ધી હોય છે આ ચટણી, તો તમે એકવાર એને ચોક્કસ ટ્રાય કરજો. તો હવે આને એક બાઉલમાં કાઢીને આપણે સર્વ કરી લઈએ. આ જે કન્સિસ્ટન્સી છે ચટણીની એ પરફેક્ટ છે, પણ જો તમારે હજી થોડી પતલી ચટણી જોઈતી હોય તો તમે એમાં થોડું પાણી હજી પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ચટણીને તમે તમારા મનપસંદ કોઈપણ જાતના ડોસા, ઇડલી, ઉત્તપમ કે મેદુવડા સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.